વેલકમ અગેન ટુ માય ચેનલ ડિજિટલ લર્નિંગ બાય કરુણા કટકિયા। આ ચેનલની અંદર આપણે બધા વિષય વિજ્ઞાનને ધોરણ 6 પાઠ 1 આહારના ઘટકો વિશે વાત કરી રહ્યા છીએ। ગયા લેક્ચરની અંદર ગયા વિડીયોની અંદર આપણે પાર્ટ 1 જોયો હતો, જેમાં આપણે કાર્બોદિત, પ્રોટીન અને ચરબી વિશે થોડી માહિતી મેળવી હતી, તેના સ્ત્રોત વિશે જોયું હતું। તો હવે આજના આ વિડીયોની અંદર આપણે આહારના આગળના ઘટકો વિશે માહિતી મેળવવાની છે। વિદ્યાર્થી મિત્રો, આહારના 7 ઘટકો છે એ આપણે ચર્ચા કરી હતી: કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર, પાચક રેસા એન્ડ પાણી। આ તમામ પોષક તત્વો છે ને તે આપણા શરીરમાં યોગ્ય માત્રામાં યોગ્ય સમયે જરૂરી છે। તેમાંથી કાર્બોદિત, પ્રોટીન અને ચરબી વિશે આપણે જોઈ ગયા હતા। હવે આજે આપણે વિટામિન્સ વિશે માહિતી મેળવવાની છે। આજના આ વિડીયોની અંદર ફક્ત આપણે આ વિટામિનનો પોર્શન જ સમજવાનો છે અને જોવાનો છે। સૌથી પહેલા જોઈએ વિટામિનના પ્રકારો કેટલા પડે છે। તો કે વિટામિનના 6 પ્રકારો પડે છે: વિટામિન એ, વિટામિન બી, વિટામિન સી, વિટામિન ડી, વિટામિન ઈ અને વિટામિન કે। હવે વન બાય વન આપણે દરેક વિટામિન વિશે માહિતી મેળવીએ। સૌથી પ્રથમ વિટામિન એ। વિટામિન એ આપણા શરીરમાં ક્યાં ઉપયોગી છે? તો કે તે આંખ અને ત્વચા માટે ઉપયોગી છે। તેની ઉણપથી આપણા શરીરમાં રતાંધણાપણું જેવો રોગ થાય છે। હવે રતાંધણાપણું એટલે શું? તો કે આ રોગની અંદર આપણી દ્રષ્ટિ એટલે કે જોવાની શક્તિ જે છે તે સાવ નબળી પડી જાય છે અને ઘણી વખત રાત્રે આપણે સંપૂર્ણપણે જોઈ શકતા નથી। વિટામિન એ આપણને કેવા કેવા ખોરાકમાંથી મળે છે તો જોઈએ। વિટામિન એ આપણને પપૈયું, ગાજર, કેરી, માછલીનું તેલ, દૂધ, આ સિવાય લીલા શાકભાજીમાંથી આપણને મળે છે। તમામ પ્રકારના લીલા શાકભાજી છે, ગાજર, પપૈયું, કેરી, દૂધ, માછલીનું તેલ, આમાંથી આપણને વિટામિન એ મળે છે। ત્યાર પછી જોઈએ આગળનો વિટામિનનો પોર્શન, તો કે વિટામિન બી। વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરશું? સૌથી પહેલા આપણે એ થી કે વિશે થોડું સમજી લેશું, ત્યાર પછી તેના સ્ત્રોત વિશે માહિતી મેળવીએ। ઓકે, એટલે આપણે વારે વારે સ્લાઇડ ચેન્જ કરવાની થાય નહીં। ત્યાર પછી છે વિટામિન બી। વિટામિન બી જે છે તેની ઉણપથી આપણને બેરી, ખાસ કરીને વિટામિન B1ની ઉણપથી આપણને બેરીનો રોગ થાય છે। વિટામિન બી આખો સમૂહ છે, જેમાં વિટામિન B1, B2, B4, B6, B12 એવા કેટલાય પ્રકારના વિટામિન્સ આવેલા હોય છે, પરંતુ આ ધોરણની અંદર આપણે ફક્ત વિટામિન બી જ યાદ રાખવાનું છે। અને જ્યારે બેરી રોગની વાત આવે ત્યારે આપણે યાદ રાખશું કે વિટામિન B1ની ઉણપથી બેરીનો રોગ થાય છે। ઘણી વખત ખાલી જગ્યામાં પણ પૂછાય છે। ત્યાર પછી જોઈએ વિટામિન સી। વિટામિન સી જે છે તે આપણા શરીરમાં રોગો સામે લડત આપવા માટે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, જેના કારણે આપણું શરીર રોગો સામે લડત આપે છે। કોરોના સમયે તમે નોટ કર્યું જ હશે કે લીંબુ અને ખાટી વસ્તુ ખાવાની વધારે સલાહ આપતા। શું કામ? કારણ કે વિટામિન સી જે છે તે તમામ પ્રકારના ખાટા ફળ અને શાકભાજીમાંથી આપણને મળે છે। આ સિવાય લીલા મરચાં અને જામફળમાંથી પણ વિટામિન સી મળે છે। તે આપણા શરીરમાં દાંત અને પેઢા માટે પણ ઉપયોગી છે। જો વિટામિન સીની આપણા શરીરમાં ઉણપ હોય તો આપણને સ્કર્વી નામનો રોગ થાય છે, જેના લક્ષણોમાં દાંત અને પેઢામાંથી લોહી નીકળે છે અને જો આપણને શરીરમાં કોઈ પણ જગ્યાએ વાગ્યું હોય તો તેમાં રૂજ આવવામાં વાર લાગે છે, જ્યારે આપણા શરીરમાં વિટામિન સીની ખામી હોય। તો વિટામિન સી જે છે તે રોગો સામે લડત આપવામાં મદદ કરે છે, શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, કોઈ પણ જગ્યાએ ઘા વાગ્યો હોય તો એમાં તરત રૂજ આવવામાં મદદ કરે છે અને આપણું શરીર રોગો સામે સરળતાથી લડી શકે છે। અને વિટામિન સીની ઉણપથી કયો રોગ થાય છે બાળ મિત્રો? તો કે સ્કર્વી। ત્યાર પછી છે વિટામિન ડી। વિટામિન ડી જે છે તે આપણું શરીર સૂર્યપ્રકાશની હાજરીમાં બનાવે છે। આ સિવાય દૂધ, માંસ, માછલી વગેરેમાંથી પણ વિટામિન ડી મળે છે। વિટામિન ડી જે છે તે આપણા શરીરમાં હાડકાં અને દાંત માટે ખૂબ જ મહત્વનું છે। તેની ઉણપથી સુક્તાન એટલે કે રિકેટ્સ જેવો રોગ થાય છે, જેના લક્ષણો છે હાડકાં નબળા બનીને વળી જવા। ત્યાર પછી વિટામિન ઈ। વિટામિન ઈ જે છે તે કોષોની ક્રિયાશીલતા વધારે છે। આપણું શરીર વિવિધ પ્રકારના કોષોનું બનેલું હોય છે,
જેમ કોઈ બિલ્ડિંગની ઇમારત ઈંટની બનેલી હોય, એનો મૂળ એકમ ઈંટ છે. ઈંટમાં પછી પથ્થર ને ચૂનો ને માટીને મિક્સ કરીને આખી દિવાલ બનાવવામાં આવે છે, પણ તેનો મૂળ એકમ શું છે તો કે ઈંટ છે. તેવી જ રીતે આપણા શરીરમાં કરોડો કોષો આવેલા હોય છે. આ કોષો ભેગા થઈને પેશી બનાવે, પેશીઓ ભેગી થઈને અંગ બનાવે અને અંગ ભેગા થઈને આખું આપણું શરીર બનાવે છે. તો એ કરોડો કોષો જ્યારે એકસાથે કાર્ય કરે છે ત્યારે આપણું શરીર કામ કરી શકે છે. જો તે કોષોની કાર્યક્ષમતા જ નબળી હશે, જો તેની કામ કરવાની શક્તિ જ નબળી હશે, તો આપણું શરીર યોગ્ય રીતે કામ કરી શકશે નહીં. તો વિટામિન ઈ જે છે તે આપણા શરીરમાં કોષોની કામ કરવાની શક્તિ વધારે છે. ત્યાર પછી છે વિટામિન કે. તો વિટામિન કે જે છે તે આપણા શરીરમાં કોઈ જગ્યાએ આપણને વાગ્યું હોય અને લોહી નીકળતું હોય, જો તે બંધ કરવામાં ન આવે તો શરીરમાંથી લોહીનું પ્રમાણ ઘટી જાય છે. તો વિટામિન કે શું કરે છે તો કે જ્યાં આપણને શરીરને લોહી નીકળ્યું છે ત્યાં આપણા શરીરની બહારનો ભાગ કે જે હવાના સંપર્કમાં છે એ ભાગમાં લોહીને જામી દે છે. લોહીની નળીઓમાં લોહી નથી જામતું, પરંતુ તે બહારના ભાગમાં લોહીને જમાવી દે છે, જેથી કરીને શરીરમાંથી લોહી નીકળતું બંધ થઈ જાય અને શરીરમાં લોહીનું પ્રમાણ જળવાઈ રહે. તો બાળમિત્રો, આ થઈ ગયા વિટામિન એથી લઈને કે સુધીના દરેક વિટામિનને ઉણપથી આપણા શરીરમાં શું રોગ થાય છે અને દરેક વિટામિન આપણા શરીરમાં ક્યાં જરૂરી છે. હવે આપણે જોઈએ કે દરેક વિટામિન આપણને કેવા ખોરાકમાંથી મળે છે. વિટામિન એ વિશે તો જોઈ લીધું. ત્યાર પછી વિટામિન બી. વિટામિન બી જે છે તે ઘઉં, ચોખા, લીવર વગેરેમાંથી મળે છે. ત્યાર પછી છે વિટામિન સી. વિટામિન સી આપણને નારંગી, ટમેટા, જામફળ, લીલા મરચાં, લીંબુ, આંબળા વગેરેમાંથી મળે છે. ત્યાર પછી છે વિટામિન ડી. વિટામિન ડી આપણને લીવર, દૂધ, માખણ, માછલી, ઈંડા વગેરેમાંથી મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરની અંદર આપણે અહીંયા સુધી જ રાખીએ. નેક્સ્ટ પાર્ટમાં આપણે ખનિજ ક્ષાર, પાચક રેસા અને પાણી વિશે અભ્યાસ કરીશું. થેન્ક યુ. અને આવા જ અવનવા વિડીયો માટે મારી ચેનલ ડિજિટલ લર્નિંગ બાય કરુણા કટકિયાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.